નમસ્તે મિત્રો, આજે આપણે બનાવવાની છે કટલેટ। તો એના માટે આપણે સૌપ્રથમ બાફેલા બટેકા લેવાના છે। મેં બટેકા સૌપ્રથમ બાફી લીધા હતા। તો અહીંયા મેં 2 બટેકા લીધા છે, એને બરાબર મેશ કરી લેવાના છે। તો આવી રીતના મેશ કરી લેવાના છે, ટુકડા ન રહે એ રીતે આપણે મેશ કરી લેવાના છે। તો બટેકા સરસ મેશ થઈ ગયા છે આવી રીતના। હવે આપણે એમાં મસાલા ઉમેરશું। સૌપ્રથમ મીઠું ઉમેરશું, ત્યારબાદ લાલ મરચું પાવડર ઉમેરશું, ત્યારબાદ થોડો ગરમ મસાલો ઉમેરશું, ત્યારબાદ ધાણા જીરું પાવડર ઉમેરશું, ત્યારબાદ આદુ મરચીની પેસ્ટ ઉમેરશું, ત્યારબાદ લીલા ધાણા ઉમેરશું, બરાબર મિક્સ કરશું। ત્યારબાદ કોર્નફ્લોર ઉમેરશું, મકાઈનો લોટ જે કહી છે આપણે એ કોર્નફ્લોર ઉમેરશું, બરાબર મિક્સ કરશું। આપણે હાથેથી બરાબર મિક્સ કરવાનું છે એટલે સરસ મિક્સ થઈ જાય। તો આવી રીતના રોલ વાળીને બરાબર શેપ આપી દેવાનો છે। કટલેટનો આમ 3 ખૂણા થાય એ રીતના શેપ આપી દેવાનો છે રોલ વાળીને। તો આવી રીતના આપણે 3 ખૂણા પડે એ રીતના રોલ વાળીને શેપ આપશું। હવે આપણે ચાકાની મદદ વડે કટિંગ કરવાનું છે। તો આવી રીતના આપણે ધીમે ધીમે એ રોલનું કટિંગ કરશું। 3 ખૂણા પડે એવી રીતના આપણે કટિંગ કરવાનું છે। તો આવી રીતના હાથેથી બરાબર શેપ આપી દેવાનો છે। તો હવે આપણે આજે તળવાનું છે। કટલેટને આપણે ધીમા તાપે તળવાની છે એટલે સરસ ક્રન્ચી થાય, એકદમ ગોલ્ડન બ્રાઉન રંગ થઈ જાય ત્યાં સુધી આપણે ધીમા તાપે તળવાની છે। તો આવી રીતના આપણે ધીમા તાપે ગોલ્ડન બ્રાઉન રંગની થવા દેવાની છે। તો તૈયાર છે કટલેટ। જો મારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો।